તો માર્કેટના મૂળ પર અને સેન્ટિમેન્ટ્સ પર વધુ વાતચીત કરવા માટે આપણી સાથે જોડાઈ રહ્યા છે આઈસીઆઈસીઆઈ સિક્યુરિટીઝના વીપી ધર્મેશ શાહ. ધર્મેશજી, સ્વાગત છે. અને બહુ ઇન્ટરેસ્ટિંગ મોમેન્ટમ આપણે જોઈ રહ્યા છીએ કે જ્યારે નવા લાઈફ હાઈઝ બનતા હોય અને ત્યારબાદ કરેક્શન થોડું આવે, તો કરેક્શનની રાહ તો જોઈ જ રહ્યા હતા, પણ હવે જો કરેક્શન આવ્યું છે તો પણ લોકો સવાલો જરૂર પૂછતા હશે કે હવે આ કરેક્શન શા માટે આવ્યું, કેટલા જઈશું આગળ, આ તે બધી જ પરિસ્થિતિઓની વાતો થાય. તો ધર્મેશજી, સૌથી પહેલાં તો તમારો વ્યૂ અને નિફ્ટી બેંક નિફ્ટી બંનેની વાત કરીએ, કઈ રીતે જુઓ છો, શું સેન્ટિમેન્ટ્સ તમે ઓબ્ઝર્વ કરી રહ્યા છો, ત્યાંથી શરૂઆત કરીએ. ગુડ આફ્ટરનૂન. ડેફિનેટલી મૂડ કંઈક ને કંઈક થોડું મ્યુટેડ થઈ ગયું છે આફ્ટર ધ લાસ્ટ વીક ઓફ શાર્પ રેલી. પણ આપણે એક વસ્તુ ન ભૂલવી જોઈએ કે બજારમાં એક સારી મુવમેન્ટ આવી છે 17,000-18,000 ખાલી 5 કે 6 દિવસ, અને હરેક વખતે ગેપ અપ ઓપનિંગ સાથે 4 ગેપ અપ ઓપનિંગ થયા હતા. તો કંઈક ને કંઈક બજાર આ ગેપને ફિલ કરી રહ્યું છે, એન્ડ વિચ ઇઝ ગુડ આઈ વુડ સે, કે કંઈક ને કંઈક મેક ધીસ કરેક્શન વિલ મેક ધ માર્કેટ મોર હેલ્ધી. એકચ્યુઅલી વન સાઇડ માર્કેટ થવું એ બી કંઈક ને કંઈક ક્યારેક પ્રોબ્લેમ ક્રિએટ કરી શકે છે. તો વી બિલીવ, આઈ થિંક સો, કરંટ કરેક્શન is nothing but the part of the bull market, and we see this as a normal correction. Maybe the pace of the correction bahut fast hai, એટલે આપણે એમ લાગે છે કે અરે બહુ જલ્દી સ્ટોક્સ ના ભાવ જોઈએ તો 15-20% બે દિવસમાં કંઈક ને કંઈક આપણે કરેક્શન જોઈ રહ્યા છે. પણ ઓવરઓલ અમને લાગે છે કે બજાર 17,800-17,900 ની વચ્ચે રહેવું જોઈએ, એની નીચે નથી લાગતું. તો એનાથી કોઈ બી ડીપ આવે તો લેવું જોઈએ. અને પણ વાત અગર આપણે ટાર્ગેટની વાત કરીએ નિફ્ટીમાં, તો 17,800-17,900 નીચેની તરફ ને ઉપરમાં અમને લાગે છે કે 18,500-18,600 ની રેન્જમાં. તો કરંટ કરેક્શન શુડ નોટ બી કન્સ્ટ્રક્ટેડ એઝ નેગેટિવ, બટ વી બિલીવ, આઈ થિંક સો, ધીસ કરેક્શન વિલ અગેન ગીવ યુ ઓપોર્ચ્યુનિટી ટુ ગો ફોર સિલેક્ટિવ ક્વોલિટી સ્ટોક. તો બાય ઓન ડિપ શુડ બી ધ સ્ટ્રેટેજી. 17,800-17,900 ની નીચે બજાર નથી લાગતું, કોઈ બી ડીપ આવે તો લેવું જોઈએ. રહી વાત બેંક નિફ્ટીની, તો બેંક નિફ્ટી રિલેટિવલી આઉટ પરફોર્મ કરી રહ્યું છે નિફ્ટીમાં છેલ્લા બે દિવસમાં. તમે જો તો પીએસયુ બેંક કંઈક ને ઇવન પ્રાઇવેટ બેંક આઈ વુડ સે has been relatively outperformed. ને આજના પ્રાઇસમાં બી આપણે જોઈએ તો કોટક બેંક જેવા સ્ટોક 4-5% ઉપર છે. તો વી બિલીવ, આઈ થિંક સો, ગોઈંગ ફોરવર્ડ ફ્રોમ ધ કરંટ લેવલ બેંક નિફ્ટી શુડ રિલેટિવલી આઉટપરફોર્મ ધ નિફ્ટી. તો મને લાગે છે એનાથી બેંક નિફ્ટીમાં એક સારી મુવમેન્ટ જોઈ શકીએ છીએ આપણે, જેમાં આપણે પીએસયુ બેંક અને પ્રાઇવેટ બેંક બેમાં મુમેન્ટમ જોઈ શકીએ આવનારા દિવસોમાં. અને 40,500-41,000 ઇઝ લાઇકલી ટાર્ગેટ ફોર બેંક નિફ્ટી. સો ઓવરઓલ બેંક નિફ્ટી એન્ડ નિફ્ટી ઇઝ અ બાય. ડેફિનેટલી, તો બંનેમાં આપણને એક વ્યૂ જરૂરથી પોઝિટિવ જોવા મળી રહ્યો છે. હવે ધર્મેશજી, હમણાં તમે બેંક્સની વાત કરી કે બહુ સરસ આઉટ પરફોર્મન્સ બતાવી શકે છે. જો ઇન્ટ્રાડે પર્સપેક્ટિવથી પણ જોઈએ તો કોટક બેંક છે, આવા બધા કાઉન્ટર્સે બહુ સરસ મોમેન્ટમ બતાવ્યું છે 5-1% આસપાસનું. ઇવન પીએસયુઝ પણ છે કે જે બહુ સરસ પર્ફોમન્સ બતાવી રહ્યા છે. તો તમારો વ્યૂ બેન્કિંગ સેક્ટર પર, તો તમે ઓલરેડી કહ્યું કે બેંક નિફ્ટી તમે પોઝિટિવ છો. પીએસયુઝ પ્રાઇવેટ્સ બંનેની વાત કરીએ, બ્રેકઅપ કરીએ, અને આ બધામાં અંદર તમને કયા કાઉન્ટર્સ પસંદ છે પીએસયુઝમાં પણ અને પ્રાઇવેટમાં પણ? તો રહી વાત પીએસયુ બેંક્સની વાત કરીએ, તો અમારો ટોપિક છે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા. વી લુક સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા ઇઝ રિલેટિવલી આઉટપરફોર્મિંગ ધ માર્કેટ ઇન ધીસ ઇવન ફોલિંગ માર્કેટ. તો સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા અમને લાગે છે એનાથી 525-530 નો ટાર્ગેટ જોઈ શકે છે આવનારા દિવસોમાં. પછી અગર પીએસયુ ની વાત કરીએ સેકન્ડ લાઈનમાં, તો બેંક ઓફ બરોડા એન્ડ કેનરા બેંક આર ટોપ પિક્સ, વેર બેંક ઓફ બરોડા વી લુક ફોર ટાર્ગેટ ઓફ અરાઉન્ડ 105 એન્ડ ફોર કેનરા બેંક અરાઉન્ડ 222-225. સો પીએસયુમાં અમારા ટોપ પિક છે સ્ટેટ બેંક, બેંક ઓફ બરોડા એન્ડ કેનરા બેંક. રહી વાત પ્રાઇવેટમાં, તો પ્રાઇવેટમાં ડેફિનેટલી કોટક બેંક અ લોંગ કોન્સોલિડેશન બ્રેકઆઉટ આઉટ છે. પ્રીવિયસ હાઈ વોઝ મેડ અરાઉન્ડ 2049 એન્ડ કરંટ હાઈ ઇઝ 2090. So we believe, I think so, a long consolidation breakout is happening in Kotak Bank. Kotak Bank is trading range to 2050 niche ma 1600 no bhav hato, ne kyak aaj apni breakout jo riya chhe 2000 no level eventually sustainably unko ke volume sath breakout thai riyu chhe. So we believe, I think so, Kotak to talk for the medium term target, I think so 2250-2300 is likely target for Kotak Bank. Apart from Kotak Bank, we remain to be positive for Axis Bank is one where we remain to be positive, where 845-850 is likely target. So on the private banks, definitely Kotak, Axis, and on the mid-cap small size, we like City Union Bank, where we can look for target of around 184-185.